ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો હું આજે વેજીટેબલ્સ ગાર્લિક બ્રેડ બનાવી રહી છું. તો તમે આ વિડીયો લાસ્ટ સુધી જોજો અને જેને સબસ્ક્રાઈબ ના કર્યું હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક ઓર શેર કરી દેજો અને પ્યારી સી કોમેન્ટ કરી દેજો. કેવું આવી ગયું ને મોઢામાં પાણી. તો મેં વેજીટેબલ્સ ગાર્લિક બ્રેડ બનાવી છે. તો જો હું એની શરૂઆત કરું છું. 2 બ્રેડ લીધી છે, એમાં મેં ઘી લગાવી દીધું છે. તમે બટર બી લગાવી શકો છો, જે ઘરમાં અવેલેબલ હોય એ તમે લગાવી શકો છો. તો આપણે બધી જ આખી જ બ્રેડમાં ઘી લગાવી દેવાનું છે. પછી મેં લસણ ફોલી રાખ્યું છે, લસણનું હું છીણી દઈશ. છીણીને એના ઉપર આપણે લગાવવાનું છે, બ્રેડના ઉપર. તો એનો ટેસ્ટ સરસ આવે ગાર્લિકનો. તમે આને ઘીમાં બી ફ્રાય કરીને લગાવી શકો તો બી સરસ લાગશે, પણ મેં આ રીતના કર્યું છે. પછી થોડાક ટામેટાં મેં આજુબાજુ લગાવી દીધા છે બ્રેડના પર. નાના ચિપ્સના સમારીને તમારે લઈ લેવાના છે. કેપ્સિકમ લઈ લેવાનું છે અને ડુંગળી લઈ લેવાનું છે અને ચીઝ લઈ લેવાનું છે. ચીઝની ક્વોન્ટિટી થોડીક ઓછી રાખશો તો સારું રહેશે, ટેસ્ટ બી સારો લાગશે. તમે વધારે લેશો ને તો ચીઝની ક્વોન્ટિટી વધારે લેશો તો તમને ટેસ્ટ બગડી જશે. એટલે તમે ક્વોન્ટિટી ઓછી જ લેજો તો ટેસ્ટમાં બી સરસ લાગે. તો મેં કેપ્સિકમ બી ગોઠવી દઉં છું હવે, અને ડુંગળી પણ ગોઠવી દીધી છે બ્રેડના પર. આ ખાવામાં બહુ સરસ લાગશે. સવારે નાસ્તામાં તમે ખાઈ શકો. રાતે તમારે કંઈ હળવું ખાવું હોય તો તમે આ રાતે બી બનાવીને બી ખાઈ શકો છો. બપોરે ભૂખ લાગી હોય કે ક્યારે બી ભૂખ લાગી હોય તો તમે આ બનાવીને ખાઈ શકો છો. ઇઝી બી છે અને ખાવામાં બી છોકરાઓને બી ભાવે એવું છે. ઇન્સ્ટન્ટ કંઈ બનાવી આપવું હોય તો આ બનાવી શકો તમે. મેં ચીઝ બધું એડ કરી દીધું છે બ્રેડ પર, અને રેડ ચીલી એડ કરી છે. એ માર્કેટમાં અવેલેબલ મળી જશે તમને. અને ધાણા એડ કરી દીધા છે મેં. દેખાવમાં સારું લાગે અને ખાવામાં બી મજા આવે. તો ધાણા તો આપણા આંખ માટે સારા જ હોય, તો તમે ધાણા બી એડ કરી શકો. પછી મેં તવી ગરમ કરી છે, એના થોડુંક તેલ એડ કરીને બ્રેડ મૂકી દીધી છે એના પર અને ઢાંકી દીધું છે મેલ્ટ કરવા માટે. તો જુઓ ફ્રેન્ડ્સ, થઈ ગયું છે. તો હું હવે એક પ્લેટમાં કાઢી દઈશ બહાર. ગેસ આપણે ઓફ કરી દેવાનો છે. તો જુઓ ફ્રેન્ડ, દેખાય છે ને મસ્ત, અને ખાવામાં બી મસ્ત ટેસ્ટી લાગે છે. તો તમે ઘરે ટ્રાય કરજો. અને આ વિડીયો ગમે હોય તો લાઈક ઓર શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો.